છે તો શું કરાય તો કાજુનું ઝાડ જોઈશે. કાજુ જોવો તું? હા. એવું છે? સમજો ખાલી. કાજુનો મોર આવી ગયો. એવું છે? હા. કેવું મસ્ત મોટું ઝાડ છે. તો તું ક્યાં જતી ત્યાં કાજુ પડાઈ ગઈ? ટંપારા લેક જોવા. એવું છે? હા. ટંપારા જવું? હા. એવું છે? રસ્તામાં મસ્ત ઝાડ જોઈ ગયું. હમ તો જતી નથી તું? હજી પણ કાજુ નથી આવ્યા. નથી આવ્યા? નહીં. હાલો ઓકે. આખું ઝાડ છે મોટું જો. સારું છે કાજુ ઝાડ જો કેટલો કાજુ ઝાડ આવ્યો જો. મોર આવ્યો છે આપણે કેમ કેરી મસ્ત છે કાજુ પણ. જો કાજુનો મોર આવ્યો છે હવે કાજુ આવશે એમ. મસ્ત છે હો.